જે રીતે રેસિપી શીખવાડી એમાં પણ ખૂબ સરસ ખ્યાલ આવ્યો કે કઈ રીતે એર ફ્રાયરનો યુઝ કરીએ. માઇક્રોવેવ અને એર ફ્રાયર બંનેમાં એ લોકોએ રેસીપી બનાવી અને અમને ડેમોન્સ્ટ્રેશન આપ્યું અને ખૂબ જ સરસ રહ્યું. તો મને બહુ સરસ એક કન્સેપ્ટ કહેવાય. સો થેન્ક યુ સો મચ ક્રોમા સ્ટોર અને આખી ટીમને અમારા બધા જ તરફથી થેન્ક યુ.